નમસ્કાર મિત્રો, હું છું ગૌરાંગ પટેલ, ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ ગરેજ, જિલ્લો પોરબંદર. તો આજે આપણે વાત કરવાના છે માઇક્રોસોફ્ટ ટીમની અંદર દરેક શિક્ષક મિત્રોએ પોતાનો ક્લાસ કઈ રીતે મેનેજ કરવો અને વિદ્યાર્થીઓએ કઈ રીતે આ ક્લાસની અંદર જોઈન થવું. તો આ વિડીયોની અંદર હું સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો આ વિડીયોને છેલ્લે સુધી ખાસ જોજો, કેમ કે આ વિડીયોની અંદર હું શિક્ષક મિત્રો માટે કઈ તારીખે, કયા વારે, કયા ધોરણની અંદર, કેટલા વાગ્યે આ ક્લાસ, વર્ચ્યુઅલ ક્લાસ, ઓનલાઈન ક્લાસ મેનેજ કરવાનો અને વિદ્યાર્થીઓએ કઈ રીતે એની અંદર જોડાવાનું, એ હું દરેક માહિતી આ વિડીયોની અંદર તમને આપીશ. અને જો મિત્રો આપ આ ચેનલ પર નવા છો તો આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જેમ બને એમ સુધી દરેક વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો સુધી આ વિડીયો પહોંચાડવાનો પ્રયત્ન કરો. અને કોઈ પણ મૂંઝવણ હોય તો નીચે આપેલા કોમેન્ટ બોક્સની અંદર તમે કોઈ પણ પ્રશ્ન લખી શકો, જેથી હું તમને યોગ્ય જવાબ આપીશ. ક્યાં તો તમને કોઈ પણ એવો વિષય પર કોઈ વિડીયો બનાવવા માંગતા હોય તો તમે એની અંદર પણ કોમેન્ટ કરો, કે જેથી હું તમને નવો વિડીયો બનાવીને માહિતી પહોંચાડી શકું. તો ચાલો મિત્રો, આ વિડીયોને આપણે શરૂ કરીએ. તો મિત્રો, આપને હું જણાવી દઉં કે તમારા મોબાઈલની અંદર માઇક્રોસોફ્ટ ટીમ નામનું એપ્લિકેશન ડાઉનલોડ તમે કર્યું જ હશે. તો એની અંદર તમે આઈડી અને પાસવર્ડ નાખી દો એટલે તમારું પેજ ખુલી જશે અને તમારા મોબાઈલમાં આ 3 લાઇન ઉપર ડાબી સાઈડ ઉપર જોવા મળશે. હું તમને શરૂઆતમાં પહેલાં જ જણાવી દઉં છું કે આગળનો વિડીયો એક બનાવ્યો હતો, એમાં તમને જણાવ્યું હતું કે એની અંદર લોગિન કઈ રીતે થવું, પાસવર્ડ કઈ રીતે નાખવા, પાસવર્ડ કઈ રીતે બદલવા, અને એ વિશે દરેક માહિતી એ વિડીયોની અંદર છે. એ વિડીયોની લિંક હું આ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. તો ચાલો મિત્રો, કે આ વિડીયોની અંદર આપણે જોઈએ તો આ તમે લોગિન થશો એટલે તમારા નામનું એક પેજ ખુલશે, બરાબર. અને જો ઓનલાઈન હશો તો ઓનલાઈન એમ તમને બતાવી દેશે, આ ઓનલાઈન અવેલેબલ બતાવશે. અને જો તમારું નેટ કનેક્શન બંધ હશે, ઓફલાઈન તમને બતાવશે, બરાબર. ક્યાં તો આ પેજ ખુલશે જ નહીં. તો મિત્રો, શિક્ષક મિત્રોને, વિદ્યાર્થી મિત્રો માટે ખાસ છે, તો આ વિડીયો ખાસ જોજો. તો સૌપ્રથમ શિક્ષક મિત્રો માટે કે તમારું મેનેજની અંદર, ક્લાસની અંદર તમે જશો તો એમાં નીચે જાત જાતના ઓપ્શનો આવ્યા છે. તો આપણે ખાસ કરીને બીજા ઓપ્શનની વાત કરતાં પહેલાં આપણે ખાસ આપણા ઓપ્શનની વાત કરીએ. ટીમ્સની અંદર તમે જશો તો તમારા ક્લાસરૂમ દેખાશે. ક્લાસરૂમમાં તમારા જે તે સ્કૂલની અંદર જેટલા ક્લાસ હોય, કોઈ પ્રાઇમરી સ્કૂલ હોય તો 1 થી 5 હશે, 6 થી 8 હશે, 1 થી 8 હશે, માધ્યમિક હશે તો 9 થી 10 હશે, અને કોઈ હાયર સેકન્ડરી હશે તો 11-12 હશે. તો અમારી સ્કૂલ 11-12 હાયર સેકન્ડરી છે, તો અહીંયા 2 ક્લાસ દેખાડવામાં આવ્યા છે. તો તમે આ ક્લાસની સામે જમણી સાઈડ પર 3 ડોટ પર તમે ક્લિક કરશો, 3 ડોટ, તો એના પર તમારા લખશે કે મેમ્બર્સ, મેનેજ મેમ્બર્સ. તો મેનેજ મેમ્બર્સની અંદર તમે જશો તો આ બધા મેમ્બર્સ દેખાડશે. તમારા જેટલા સ્ટુડન્ટ હશે એટલા દેખાડશે. આમાં ઓછા દેખાય છે કે હજુ ઘણા બધા જોડાવાના બાકી છે. તો એ મેમ્બર્સને તમે અહીંયા મેનેજ કરી શકો. અને જો તમે ક્લાસ મેનેજ કરવા માંગતા હોય તો ક્લાસ પણ તમે મેનેજ કરી શકો. તો તમે એના ઉપર ક્લિક કરશો તો તમારા ઘણા બધા એ ટીમ બનાવી શકો. અને મેનેજ મેમ્બર તમે કયા કયા વિદ્યાર્થીને જોડવા માંગો છો તો એ પણ, કેમ કે ઘણીવાર એવું બને કે ઘણી મોટી સ્કૂલોની અંદર વિદ્યાર્થીઓ ઘણા હોય છે એટલે એકી સાથે જોડાઈ શકતા નથી. તો ઘણીવાર દરેક અલગ અલગ વિદ્યાર્થીઓને અમુક સંખ્યામાં અલગ અલગ દિવસે કે અલગ અલગ ટાઈમે તમે જોડી શકો. તો મિત્રો, હવે સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે આ થઈ ગઈ મેનેજ કરવાની રીતો. અને મેનેજ કરવા માટે જે પણ વિદ્યાર્થીઓએ તમારા સ્કૂલનું આઈડી પાસવર્ડ નાખ્યું હશે, જે આપેલું છે ડીઓ કક્ષાએથી, તો એની અંદર તમારા આ ઓટોમેટિક મેમ્બર બતાવી દેશે, એને તમારે એડ કરવાની જરૂર નથી. તો શિક્ષક મિત્રો, તો આપણે કઈ રીતે ઓનલાઈન ક્લાસ જોઈન કરવા કે એનું મેનેજ કરવું. તો સૌપ્રથમ તમે કેલેન્ડરની અંદર જશો તો આ જમણી સાઈડે નીચેની બીજી લાઈન પર આપ્યું છે કે કેલેન્ડર. તો કેલેન્ડરની અંદર જશો તો તમને અહીંયા એક પેજ ખુલશે.
એની ઉપર કેલેન્ડરમાં નીચેની સાઈડે જમણી સાઈડે પ્લસનું નિશાન હશે. તો પ્લસનું નિશાન પર તમે ક્લિક કરશો એટલે આ એક રીતનું પેજ ખુલશે. તો ટાઇટલની અંદર તમે લખી શકો સ્ટાન્ડર્ડ 11, કોઈ પણ તમે વિષય લેવા માંગતા હોય તો વિષય લખી શકો. બરાબર છે મિત્રો. અને નીચે આપ્યું છે ઓલ ડે, તો તમે રોજ લેવા માંગતા હોય તો ઓલ ડે પર એમ ઓન કરો, કાં તો ના લેવા માંગતા હોય તો એને બંધ કરી દો. અને તારીખ અને વાર પર ક્લિક કરો અને એના પર કરશો એટલે કેલેન્ડર ખુલશે. તો આજે 22 તારીખ છે, તો હું 23 તારીખે એક ક્લાસનું મેનેજ કરીશ. તો 23 ક્લિક કરો એટલે 23 અહીં અપડેટ થઈ જશે. બાજુમાં આપ્યું છે ટાઈમ, તો ટાઈમની અંદર પણ તમે ક્લિક કરી શકો અને દર્શાવી શકો. 10 હું એ રાખ્યો છે 10 વાગ્યે. બરાબર. તો આ 10 વાગ્યે ઓકે. અને એને પૂર્ણ સમય રાખીએ આપણે 11 વાગે. બરાબર છે. હા, જો તમે મિનિટમાં સેકન્ડમાં નહીં ફેરફાર કરવા માંગતા હોય તો એટલે સેકન્ડ પર ક્લિક કરજો. ટાઈમ આગળ આપ્યો છે. બરાબર. તો અને AM PM તમે આ રીતે મેનેજ કરી શકો. તો હું એ 10 વાગ્યાથી 11 વાગે એમ 1 કલાકનો આ મેનેજ કર્યો છે. લોકેશનનું આપણે કોઈ જરૂર નથી. હવે અહીં આવે છે રિપીટ. તો રિપીટની અંદર જો તમે દરરોજના આ ક્લાસ લેવા માંગતા હોય તો તમે એની અંદર એવરી ડે રાખો. નીચે બીજું ઓપ્શન છે મંડે ટુ ફ્રાઈડે, કાં તો અઠવાડિયામાં એવરી વીક, એવરી મંથ, એવરી યર. બરાબર. અને તમારી રીતે તમે મેનેજ કરવા માંગતા હોય તો નેવર કરી દો. બરાબર. તો આ થયું. આના પર તમે ક્લિક કરશો પછી એને ઓકે, આ માર્ક આપ્યું છે એના પર ઓકે કરી દેવો. બરાબર. તો આ થઈ ગયું તમારું મેનેજ. હવે તો આપણે જે મેનેજ કર્યું છે એમાં તમારા કેલેન્ડરની અંદર જોશો તો સ્ટાન્ડર્ડ 11 એવું આપેલું છે. એના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારું બતાવશે કે સ્ટાન્ડર્ડ 11 23 તારીખે 10 થી 11ના સમય દરમિયાન એક ઇવેન્ટ છે. બરાબર. એની અંદર તમે એડિટ પણ કરી શકો કોઈ પણ. બરાબર. ડિસ્ક્રિપ્શનમાં તમે કોઈ પણ લખી શકો. બરાબર. જે રીતે હું આ સમાજશાસ્ત્ર ધોરણ 11નો સમાજશાસ્ત્ર પરિચય, અર્થ, વ્યાખ્યા, યુનિટ એમ એ રીતનું હું લઈશ તો એ રીતે હું ઓકે કરી દઈશ. બરાબર. તો આ રીતનું એડિટ પણ થઈ શકે છે. આ એડિટ થઈ ગયું. હવે તમને એવું થાય કે કોઈ વાર એવું પણ પ્રશ્ન બને કે તમે એ ક્લાસ મેનેજ કર્યો છે ભવિષ્યમાં, કેમ કે આપણે ભવિષ્ય જોઈ શકતા નથી, પણ ઇન કેસ એવું પણ બને કે એ ક્લાસ તમારાથી એટેન્ડ થઈ શકવાનો નથી કે તમારે મેનેજ થઈ શકવાનો નથી, તો પાછું એના પર ક્લિક કરો અને એની અંદર તમે એને કેન્સલ કરી દેવું. તો અહીં કેન્સલ પણ થઈ શકે. બરાબર. તો કેન્સલ કરો તો ઓકે કરશો એટલે કેન્સલ થઈ જશે. એટલે વિદ્યાર્થીઓને આપોઆપ એ ઇવેન્ટ કેન્સલ દેખાશે, એટલે એમાં જોઈન્ટ થઈ શકશે નહીં. હવે તમે જાઓ એક્ટિવિટીમાં. એક્ટિવિટીમાં તમે જશો એટલે તમારું મેનેજ ક્લાસ અહીંયા તમે ધોરણ 11ની અંદર તમે જશો તો સોશિયોલોજી એવું તમને દેખાશે. તો અહીં સોશિયોલોજીની અંદર હું આ ઇવેન્ટ રજૂ કરી છે. તો આ સોશિયોલોજીની અંદર જનરલ તમે કોઈ પણ લઈ શકો, કોઈ પણ વિષય લઈ શકો, કે તમે કોઈ પણ જનરલ હોય તો દરેક વિષય પણ તમે લઈ શકો. કોઈ ટીમને ડિલીટ કરવો હોય તો પણ કરી શકો, કોઈ વિષયને એડ કરવો હોય તો પણ કરી શકો. અહીંયા દરેક વિષય આપ્યા છે અને કોઈ વિષય એવા હોય છે કે જે દરેક વિદ્યાર્થી માટે લાગુ પડે છે, તો તમે જનરલ કરી શકો. તો હું અહીં આપ્યું છે સોશિયોલોજી. બરાબર. તો આ થઈ ગયું ક્લાસ મેનેજમેન્ટની વાત. હવે વિદ્યાર્થી મિત્રો માટે, જો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, તમારે કઈ તારીખે કયા વારે એ ક્લાસ જોઈન થવાનું છે એ જાણવા માટે તમારે કેલેન્ડર પર જવું પડશે. કેલેન્ડરમાં જશો એટલે એક પેજ ખુલશે અને એ પેજની સામે તમારી જે ઇવેન્ટ હશે, જે ઓનલાઈન ક્લાસીસ હશે, એ ક્લાસીસની આગળ તમારે જમણી સાઈડે જોઈનનું બટન હશે. જોઈન. તો તમારે એટલા વાગ્યે તમારે એ ક્લાસની અંદર તમારે જોઈન્ટ થવાનો હશે. એ ટાઈમ અને ડેટ તમને આપ્યો જ હશે. કયા વિષયની ઓનલાઈન ક્લાસીસ છે એ પણ દેખાશે. અને કોઈ ઇવેન્ટ કેન્સલ હશે તો નીચે કેન્સલ તમને દેખાડી દેશે. બરાબર. અને વિદ્યાર્થી મિત્રો ખાસ કે કોઈ ઇવેન્ટના સમય પહેલાં તમે જોઈન્ટ થઈ શકશો નહીં અને એ ઇવેન્ટ પૂરી થઈ ગઈ એ પછી પણ તમે જોઈન્ટ થઈ શકશો નહીં. અને આ બધું તમારે જોઈન્ટ થશો તમે તો કેટલા વિદ્યાર્થીઓ જોઈન્ટ થયા, કેટલા વિદ્યાર્થીઓ જોઈન્ટ નહીં થઈ શક્યા, કેટલા અડધો ક્લાસ એટેન્ડ કર્યો, એ બધું આની અંદર
તમને દરેક શિક્ષક મિત્રો તમને જોઈ શકશે અને લાઈવ કોન્ફરન્સ પણ કરી શકશો. અહીં વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે તમારે ઓનલી વિડીયો ચાલુ કરવાનો છે, જેથી કોમ્યુનિકેશન સારું થઈ શકે. તમારો માઇક મહેરબાની કરીને બંધ રાખજો, જેથી તમારા ઘરના અંદરનો જે નકામો જે વગર કામનો અવાજ હોય છે એ ડિસ્ટર્બ ના કરે શિક્ષકને. બરાબર, તો ઘણી એવી મર્યાદા પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો માઇક બંધ રાખજો, વિડીયો ઓન રાખજો અને જેમ બને એમ સારા એવા પ્રકાશવાળા રૂમની અંદર, ઘરની અંદર કે યોગ્ય સ્થળની અંદર તમે બેસજો, જ્યાં સંપૂર્ણ શાંત વાતાવરણ હોય અને તમે આરામથી સારી રીતે મન પ્રફુલ્લિત કરી તમે આ ઇવેન્ટની અંદર તમે ભાગ લઈ શકો. બરાબર, કેમ કે સરકારશ્રીનો ઉદ્દેશ છે કે શાળા બનશે પણ શિક્ષણ બંધ નથી, શિક્ષણ હજુ ચાલુ જ છે. તો દરેક શિક્ષક મિત્રો જેમ બને એમ પોતાના વિદ્યાર્થીઓને જેમ બને એમ શિક્ષણ આપવા માંગે છે. તો આપ વિદ્યાર્થી મિત્રોનો ખાસ અરજ છે કે આ વિશ્વની મહામારીના કારણે જે શિક્ષણ કાર્ય અમુક બંધ થયું છે એને જીવંત રાખવા માટે આપ દરેક વિદ્યાર્થી મિત્રોનો ફાળો આવશ્યક છે. તો વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો, આ વિડીયોને જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. જય હિન્દ, વંદે માતરમ.